હેલો મિત્રો, જય જોહાર. તો સ્વાગત છે તમારું ડે 3 માં. તો મિત્રો આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ છીએ આપણા ઘરથી. તો જોઈ લેજો મિત્રો, આ છે મારું ઘર. ઘરથી મને યાદ આવ્યું મિત્રો, ઘર એ મંદિર બરાબર છે. જેવી રીતે મંદિરમાં રહેલા ભગવાન હોય છે તેવી જ રીતે ઘરમાં આપણા સૌથી મોટા મા બાપ એ ભગવાન છે મિત્રો. મિત્રો તમે ગમે ત્યાં ફરવા જાઓ, દર્શન કરવા જાઓ કે પગપાળા કરવા જાઓ, જો આપણે એના પહેલા આપણા મા બાપની સેવા કરીશું, ખુશ રાખીશું, તો મંદિરવાળી માતાજી કે ભગવાન આપોઆપ ખુશ થઈ જશે મિત્રો. તમે ભગવાન જોડે કંઈ પણ માંગશો તો તમને આપવામાં ભલે વાર લાગશે, એના પહેલા જો આપણા મા બાપ જોડે માંગીશું તો આપણને તરત જ મળી જશે. એટલે સૌથી મોટું આપણા મા બાપ છે મિત્રો. અને જીવનમાં એવું કોઈ કામ ના કરવું જેથી આપણા મા બાપને શરમથી નીચું જોવું પડે. અને દરેક મિત્રોએ પોતાના મા બાપની સેવા કરવું જોઈએ. બાકી આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને મને થોડો સપોર્ટ કરજો. જય જોહાર.